नमस्कार विद्यार्थी मित्रों, वेद केरियरना डिजिटल प्लेटफॉर्म पर हूँ परेश विरडिया आप सर्वे मित्रों हार्दिक स्वागत करू छू। मित्रों, अपने जी सीरीज चाली रही है ए अंतर्गत आज आप भाग जुवाना छे 103मो। तो बात करिए मित्रों प्रथम प्रश्न नहीं, भाई प्रथम प्रश्न पूछो छे कि भाई कया रसायणना उत्पादन में गुजरात समग्र भारत में मोखरे छे, एटले के आगळ पड़तुं स्थान धरावे छे। ऑप्शन ए कोस्टिक सोडा, ऑप्शन बी नाइट्रिक एसिड, ऑप्शन सी सोडा एस के ऑप्शन डी सल्फ्यूरिक एसिड। तो क्यों जवाब आवशे? तो के भाई सोडा एस जवाब आवशे। क्यों आवशे? ऑप्शन सी आपणो साचो जवाब आवशे। हवे आ सिवाय जोईए तो के भाई कोस्टिक सोडा छे एनु रासायणिक सूत्र क्यूँ छे? तो के एने ओएच एमनु रासायणिक सूत्र छे। क्यूँ छे? तो के एने ओएच एमनु रासायणिक सूत्र छे। नाइट्रिक एसिड नी वात करिए तो के एन एच ओ थ्री। नाइट्रिक एसिडनु रासायणिक सूत्र शुं छे? तो के एन एच ओ थ्री। आ सिवाय सोडा एस एने शू कहवाय छे? तो के खावाना सोडा। खावाना सोडा शू कहवाय छे? खावाना सोडा। एनु सूत्र जोईए तो के एने एच सी ओ थ्री। मित्रों अवारनवार परीक्षामां पूछाई गयु छे सोडियम बायकार्बोनेट। क्यूँ छे? सोडियम बायकार्बोनेट। ने सोडा एस कहवाय छे, खावाना सोडा। तो मित्रों हवे आवशे धोवाना सोडा। ई धोवाना सोडानु रासायणिक सूत्र क्यूँ छे ए तमारे कॉमेंट बॉक्स में जणावानुं छे। फरीथी सोडा एस जेनी आपणे वात करी उत्पादन में तो गुजरात में सौथी मोकरे छे, क्यों? तो के खावाना सोडा। एनु रासायणिक सूत्र क्यूँ छे? एने एच सी ओ थ्री। एने एने शुं कहेवाय रासायणिक नाम? तो के सोडियम बायकार्बोनेट। पण हवे धोवाना रासायणिक सूत्र शुं छे अने एनुं नाम शुं छे ए तमारे कॉमेंट बॉक्स में जणावानुं छे। आ सिवाय वात करिए सल्फ्यूरिक एसिड, तेनुं रासायणिक सूत्र छे एच टू एस ओ फोर, जेने सल्फ्यूरिक एसिड कहेवाय छे। अने एने जे शुं कहेवाय छे? रसायणनो राजा कहेवामां आवे छे। तो सौथी सांद्र एसिड कोई होय तो क्यूँ छे? एच टू एस ओ फोर, जेने शूँ कहवाय? सल्फ्यूरिक एसिड कहेवामां आवे छे। तो आटली माहिती आपणे याद राखशू। घणी वखत मित्रों आपने परीक्षा में छे शूँ पूछातु होय छे? तो के रासायणिक नाम पण परीक्षा में पूछाता होय छे। तो आपणे आ रीतना सरळताथी छे रासायणिक नाम आपणे सॉल्व करी शकीए। आगळ जोईए बीजो प्रश्न। तो के भाई सरकार द्वारा थता खर्च पर नियंत्रण राखवानी आखरी जवाबदारी कोनी होय छे? એટલે કે જે સરકાર જેટલો ખર્ચો કરી રહી છે એમાં છેલ્લે કોની જવાબદારી હોય તેની પર નિયંત્રણ રાખવું જોઈએ ખર્ચામાં? ઓપ્શન એ રાષ્ટ્રપતિની, ઓપ્શન બી નાણામંત્રીની, ઓપ્શન સી સંસદની કે ઓપ્શન ડી વડાપ્રધાનની? તો આમાં કયો જવાબ આવશે? તો કે ભાઈ ઓપ્શન ડી આપણો સાચો જવાબ આવશે। વડાપ્રધાનની આખરી જવાબદારી હોય કે ભાઈ સંસદ જે પણ ખર્ચો કરી રહી છે, એટલે કે જે સરકાર જે તે સરકાર સત્તા પક્ષ છે એ ખર્ચો કરી રહી છે, તો એમાં આખરી જવાબદારી ખર્ચ ઉપર નિયંત્રણ કરવાની કોઈ નહીં હોય છે? તો કે વડાપ્રધાનની હોય છે। રાષ્ટ્રપતિ મિત્રો એનું પદની વ્યવસ્થા અનુચ્છેદ નંબર 52 ઉપર છે। આ સિવાય સંસદની વાત કરીએ તો કે 79 એટલે 79 ઉપર આખી વાત છે। સંસદમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભાનો શ્રાવણીનો સમાવેશ એમાં થાય છે। અને સંસદમાં જ વડાપ્રધાન અને કોણ હોય છે? નાણામંત્રી, કે જે રાષ્ટ્રપતિના આદેશ અંતર્ગત શું કરે છે? તો કે ભાઈ સંસદમાં બજેટ રજૂ કરવામાં આવે છે, એટલે એને બજેટને શું કહેવાય છે? વાર્ષિક નાણાકીય પત્રક। તો યાદ રાખીશું આખરી નિયંત્રણ કયું આવશે? વડાપ્રધાનનું આવશે। ત્રીજો સવાલ જોઈએ કે ભાઈ ભારત છોડો આંદોલનમાં પ્રથમ ગુજરાતી શહીદ કોણ છે? ઓપ્શન એ જોધા માણેક, ઓપ્શન બી ગગન મહેતા, ઓપ્શન સી વિનોદ કિનારીવાલા અને ઓપ્શન ડી આપમાં ઉપરમાંથી એક પણ નહીં। તો કયો વ્યક્તિ આવશે? તો કે ભાઈ ઓપ્શન સી વિનોદ કિનારીવાલા। પણ અહીંયા મિત્રો ધ્યાન રાખશું શું? તો કે ભાઈ આ ભાઈ છે એ ક્યારે શહીદ થયા હતા? તો કે 10 એપ્રિલે, એટલે કે 10 ઓગસ્ટે। કયા ત્યારે ક્યારે થયા હતા મિત્રો? ઓગસ્ટે, 10 ઓગસ્ટે ગુજરાત કોલેજમાં જતા રાષ્ટ્રધ્વજ ફરકાવવા જતા છે અંગ્રેજો દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો અને એમાં શહીદ થયા હતા। પણ મિત્રો યાદ રાખજો કે ભાઈ 9 ઓગસ્ટે પણ એક વ્યક્તિ છે એ શહીદ થયો હતો, જેનું નામ છે ઉમાકાંત કડિયા। કયા વ્યક્તિ છે? ઉમાકાંત કડિયા, કે જે 9 ઓગસ્ટે અમદાવાદની પોળમાં છે શું થયો હતો? સાંજના સમયે શહીદ થયો હતો। એટલે ધ્યાન રાખીશું હિન્દ છોડો આંદોલન। અને મિત્રો આ હિન્દ છોડો આંદોલન છે એના અધ્યક્ષ કોણ હતા? તો કે મૌલાના અબુલ કલામ આઝાદ એમના અધ્યક્ષ હતા અને આ હિન્દ છોડો આંદોલનને જ
એની શરૂઆત 8 ઓગસ્ટે ગાંધીજીએ અમદાવાદ મુંબઈના ગોવાળિયા ટેન્ક મેદાનમાં એમની શરૂઆત કરી અને હાકલ કરી કે ભાઈ આ મારા જીવનની છેલ્લી લડાઈ છે. અહીંથી ગાંધીજીએ આ આંદોલનમાં જ કયું એક સૂત્ર આપ્યું હતું તો કે કરો યા મરોનું સૂત્ર આપ્યું હતું. તો એ પણ આપણે યાદ રાખીશું. હિંદ છોડો આંદોલન અંતર્ગત કયું સૂત્ર આપ્યું હતું ગાંધીજીએ? કરો યા મરો, ડુ ઓર ડાય. તો યાદ રાખશો તો કે ડુ ઓર ડાયનું સૂત્ર છે ગાંધીજીએ કયા આંદોલનમાં આપ્યું? હિંદ છોડો આંદોલન. ક્યારે થયું હતું? તો કે ભાઈ યાદ રાખશું 1942માં આ આંદોલન થયું હતું. ક્યારે થયું હતું? 1942માં. અને એમાં ગુજરાતમાં પ્રથમ શહીદ ઉમાકાંત કડિયાર 9 ઓગસ્ટે અમદાવાદની પોળમાં, અને 10 ઓગસ્ટે કોણ આવશે? વિનોદ કિનારીવાલા, જે ગુજરાત કોલેજમાં જતા રાષ્ટ્રધ્વજ ફરકાવવા જતાં શું થયું હતું? તો કે એમને ગોળીબાર થવાથી એમનું ત્યાં મૃત્યુ થયું હતું. અને એમના અધ્યક્ષ કોણ કીધા? તો કે મૌલાના અબુલ કલામ આઝાદ છે, હિંદ છોડો આંદોલનના અધ્યક્ષ હતા. અને ગાંધીજીએ પોતાના જીવનની છેલ્લી લડાઈ કોને ગણી હતી? તો કે ભાઈ હિંદ છોડો આંદોલનને ગણી હતી. મિત્રો, અહીંયા અંગ્રેજોએ છે એ બધા જ ક્રાંતિકારીઓને એમ કહી શકાય કે 9 ઓગસ્ટની રાત્રે જ શું કરી લીધા હતા? ધરપકડ કરી લીધી હતી. પણ અહીંથી લોકોએ હવે સ્વયંભૂ ચળવળ શરૂ કરી દીધી હતી. આથી અંગ્રેજોને હવે ખ્યાલ આવી ગયો હતો કે આપણે લાંબો સમય સુધી ભારતમાં ટકી શકશું નહીં. તો આટલી માહિતી આપણે હિંદ છોડો આંદોલન અંતર્ગત યાદ રાખીશું. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4 કે ભાઈ આજ્ઞામાં કયું તત્વ હોવાને કારણે જ્યોત દેખાય છે? આજ્ઞા, હવે ઘણી વખત ઘણા મિત્રોએ જોયું હોય કે રાત્રિના સમયમાં છે એ ઉડતા હોય છે અને એનો શરીરનો અમુક ભાગ છે એ શું થતો હોય? ચમક કરતો હોય, એટલે પ્રકાશિત થતો હોય, જ્યોત જેવું લાગે. તો એ આજ્ઞા છે એમાં કયું તત્વ હોવાને લીધે એ ચમકતા હોય છે? ઓપ્શન એ એમોનિયમ, ઓપ્શન બી લ્યુકોમા, ઓપ્શન ડી લ્યુસીફેરોલ, કે ઓપ્શન ડી એડિયમ. તો કયું આવશે મિત્રો? તો કે યાદ રાખશું લ્યુસીફેરોલ છે એ જવાબ આવશે. આજ્ઞા હજી કહું છું મિત્રો, આજ્ઞા છે એ રાત્રિના દરમિયાન છે એ બગીચાઓમાં એમાં શું કરતા હોય છે? તો કે ઉડતા હોય છે. એટલે રાત્રિના દરમિયાન બાકીના શરીરનો ભાગ ના દેખાતો હોય, ખાલી એક જ્યોત, એક પ્રકાશિત જ્યોત જેવું દેખાતું હોય છે. એના શરીરના કયા ભાગને આધારે દેખાય છે અથવા કયા તત્વના આધારે દેખાય છે? તો કે લ્યુસીફેરોલના આધારે દેખાય છે. પાંચમું જોઈએ, ભાઈ ગુજરાત રાજ્યના ખેડા જિલ્લાને નીચે દર્શાવેલ જિલ્લામાં પૈકી કયા જિલ્લાની સરહદ સ્પર્શતી નથી? કયો જિલ્લો પૂછ્યો છે? તો કે ખેડા જિલ્લો. એમાં આપણે ઓપ્શન પણ આપ્યા છે અરવલ્લી, આણંદ, મહીસાગર અને છોટાઉદેપુર. તો મિત્રો આનો જવાબ આવશે છોટાઉદેપુર. છતાં પણ આપણે ડાયરેક્ટ નકશામાં જ એમની ચર્ચા કરીએ તો કયું છે? તો કે ભાઈ આપણે પૂછો છો ખેડા. તો આ ખેડાનો વિસ્તાર કંઈક આટલો છે. તો કયા કયા જિલ્લાઓ છે એમને સરહદ સ્પર્શ કરશે? તો એક તો આણંદ, એક તો અમદાવાદ, બીજું કયું છે? ગાંધીનગર, ત્રીજું અરવલ્લી, ચોથું મહીસાગર, પાંચમું પંચમહાલ, છઠ્ઠું વડોદરા અને સાતમું આણંદ. તો આટલા જિલ્લાઓની સરહદ છે એ ખેડા જિલ્લાને સ્પર્શે. તો આમાંથી આપણે કયો આના આવ્યો? છોટા ઉદયપુર. જુઓ મિત્રો, છોટા ઉદયપુર અહીંયા આવેલો છે કે જેમને ખેડા જિલ્લા સાથે કોઈ સંબંધ છે નહીં. તો કયા કયા છોટા ઉદયપુરને કયા કયા આવશે? તો એની પણ ચર્ચા કરી લઈએ મિત્રો ફટાફટ. તો કે આ છોટા ઉદયપુર છે એમાં એક તો પંચમહાલ, બીજું દાહોદ, ત્રીજું વડોદરા, ચોથું નર્મદા. તો આ 4 જિલ્લાની સરહદ છે એ સ્પર્શે છે. અને મિત્રો ઘણી વખત જિલ્લાની બાબતમાં પણ આપણે પરીક્ષામાં સવાલ પૂછાતા હોય છે, જેથી કરીને આપણે ધ્યાન રાખીશું. તો આપણો જવાબ શું આવ્યો? તો કે છોટા ઉદયપુર છે એ આપણો જવાબ આવ્યો. કયો આવ્યો? તો કે ભાઈ છોટા ઉદયપુર. તો મિત્રો આ વિડીયોમાં આપણે આટલું રાખીશું. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.